છઠ આવી, છઠ્ઠી કનૈયાની છઠ્ઠી આવી એટલે વદ ચૌદશ હતી, શ્રાવણ વદ ચૌદશ. આજે લાલાની છઠ્ઠી છે. છઠ્ઠીના દિવસે વિધાત્રી લેખ લખવા આવે એવી માન્યતા છે આપણે ત્યાં. પણ વિધાત્રી લેખ લખવા આવે પહેલાં તો ધાત્રી બની ઝેર ચોપડી પોતાના સ્તન ઉપર અને પૂતના આવી. કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલ ઘાતિની. કેવી છે પૂતના? બાલ ઘાતિની, બાળકોને મારવા વાળી. કોણે મોકલી? તો કે કંસે. શ્રી વલ્લભાચાર્યજી મહારાજ પૂતનાને અવિદ્યાનું રૂપ કહે છે. અને આધ્યાત્મિક અર્થો સમજજો. અવિદ્યા પૂતના સ્મૃતા. બાળક અબુધ હોય છે, અબુધ જીવોને મારે છે. અથવા તો માયામાં ફસાયેલા હોય એની વાત તો જવા દો, પણ જે નિત્ય સંધ્યા વંદન કરતા હોય, પૂજા પાઠ કરતા હોય, રોજ મંદિરે જતા હોય, હાથમાં માળા લઈને લગાતાર ભગવાનના નામને જપતા હોય, એવા પોતાની જાતને પવિત્ર માનનારાઓને પણ આ ખેંચી જાય. પૂતાન પવિત્રાન અપિનયતિ ઇતિ પૂતના, એવો પણ અર્થ હતો. ઈવડે એ ખેંચાઈ જાય. માળા કરવા વાળા પછી જે ઈર્ષા કરવા માંડે, માળા કરતા હોય ને પછી ઈર્ષા કરતા હોય. મંદિરે જાય ને પાછા ગમે એ હદે જાય કોકને પાડવા માટે. પૂતના ખેંચી જાય. પૂતાન અપિનયતી ઇતિ પૂતના, આ અવિદ્યા પૂતના છે. કંસ એટલે દેહાભિમાન દ્વારા પ્રેરિત છે. આવી છે નંદ બાબાના ગોકુળમાં. આજે નંદ બાબા કંસને એનો વાર્ષિક કર આપવા માટે મથુરા ગયા છે. ગોવાળિયાઓને ગોકુળની રક્ષામાં મૂક્યા હતા અને ગામને અંદર પ્રવેશના જેટલા પ્રવેશદ્વાર હતા ને એ બધા દ્વારે દ્વારે આ ગોવાળિયાઓ લાકડી લઈને ઊભા હતા. નંદ બાબા કામ હોંપીને ગયા, જવાબદારી દઈને ગયા. ધ્યાન રાખજો, કોઈને ગડવા દેતા નહીં અંદર. ગોકુલ, ગો એટલે ઇન્દ્રિયો, કુલ એટલે સમૂહ. એ ઇન્દ્રિયોનો સમૂહ એટલે સ્થૂલ શરીર, આ ગોકુલ છે. અને એને દ્વારે દ્વારે, નગરી નગરી, દ્વારે દ્વારે, અહીંયા અહીંયા ઇન્દ્રિયો છે ને, ઇન્દ્રિય દ્વાર ઝરોખા નાના, આ બધા અંદર પ્રવેશવાના દરવાજા છે. અને દરવાજે દરવાજે ગોવાળ. કોણ છે બોલે? દેવતાઓ જ ગોવાળ બનીને આવ્યા. દરેક ઇન્દ્રિયોના દેવતા છે. આંખમાં સૂરજનારાયણ બેઠા છે, કાનમાં દિશા દેવતા, ત્વચામાં વાયુ દેવતા, મુખમાં અગ્નિ દેવતા, જીહવામાં વરુણ દેવતા. આ બધા દેવતાઓ ઇન્દ્રિયોના દ્વાર ઉપર પેરો ભરે છે. પણ પૂતના એવી બની ઠનીને આવી, લખ્યું છે જાણે બીજી લક્ષ્મી હોય એવી લાગે. એનો અર્થ એ છે કે પૂતના અવિદ્યા છે અને અવિદ્યા પંચ પર્વા હોય, અજ્ઞાન, રાગ, દ્વેષ, અસ્મિતા અને અભિનિવેશ. આ પાંચ અવિદ્યાના પર્વ છે.